જેવી રીતે કીધું છે શાસ્ત્રની અંદર કે શાસ્ત્ર અને પુરાણોનું કેટલું મહાત્મય બતાવ્યું છે. જેવી રીતે ભગવદ્ ગીતા ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં એના મુખારવિંદથી અર્જુનને સમજાવી છે જે પ્રમાણ છે. જેવી રીતે કોઈ ઘર મકાન કે ઓફિસ હોય છે તો એમનું કોઈ દસ્તાવેજ એમનું પ્રમાણ હોય છે. એમ જેટલા જેટલા મહાપુરુષો ધરતી ઉપર આવ્યા છે તો એનું પ્રમાણ તો કે શાસ્ત્ર છે, ઉપનિષદો છે, વેદ છે, ભગવદ્ ગીતા છે. તો એના એ પ્રમાણ છે જેની અંદર મહાપુરુષોએ એનું પ્રમાણ બતાવ્યું છે કે મહાપુરુષો કેવી રીતે આવે છે, ક્યાં આવે છે અને કેવું માર્ગદર્શન આપે છે જેના થકી આપણને ભગવાનની ઓળખાણ થાય છે. જેવી રીતે એક નગરનો રાજા હતો, ગોળ નગરીનો રાજા હતો, જે કૃપાલસિંહ એનું નામ હતું. રાજા ખૂબ ધર્માત્મા અને ધાર્મિક હતો. પ્રજાનો ખૂબ પાલન પોષણ અને ખ્યાલ રાખનાર રાજા હતા. પણ એનો જે સેનાપતિ હતો એનો એટલો બુદ્ધિશાળી સેનાપતિ હતો અને ખૂબ કલાઓની અંદર પારંગત હતો અને યુદ્ધમાં પણ એટલો જોરદાર યુદ્ધ કરતો કે જેનાથી પણ અનેક લોકો કાપી જતા. એના ચાતુર્યથી હંમેશા રાજા એને સાથે રાખતા હતા. પણ બને છે એવું કે એકવાર એને એવો વિચાર આવે છે કે મારી આગળ તો રાજા અને રાજકુમાર બે જ છે. રાજાને અને રાજકુમારને જો મારી નાખું તો ગૌળ નગરીનો રાજા હું જ બની જાઉં. આવો એને વિચાર આવે છે. વિચાર કરતા કરતા થોડા જ સમયમાં તેને એક બીમારી લાગી જાય છે. એવી ભયંકર બીમારી લાગે છે કે જેમાં સેનાપતિનું મૃત્યુ થઈ જાય છે. સેનાપતિનું મૃત્યુ થયું તો એ તુરંત સિંધમાં જઈ અને એક ઘોડો બને છે. ઘોડો બનીને કોઈની સાથે ત્યાં જંગલોમાં પહાડોમાં ઘાસ ચરતો હોય છે. જે ઘોડાને વેચવા વાળો વ્યક્તિ ઘોડાને ફેરવતા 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 જતા હોય છે. ત્યાં એને એક વૈશ્યસામા મળે છે. વૈશ્યસામા મળે છે તો એને ઘોડો બહુ સુંદર લાગ્યો. એને એવું થયું કે આટલો સુંદર ઘોડો તો રાજા પાસે જ હોવો જોઈએ. તો ચાલો આ ઘોડાને હું લઈ જાઉં અને હું મારા રાજાને ભેટ કરીશ. વૈશ્ય હતો એ ઘોડાને ખરીદીને લઈ જાય છે, દામ ચૂકવીને લઈ જાય છે, પોતાના નગરીમાં લઈ જાય છે, એટલે કે ગોળ નગરીમાં આવે છે અને રાજાને ભેટ કરે છે. રાજાને ઘોડો એટલો સુંદર લાગ્યો, એટલો પ્યારો લાગ્યો, દેખાવમાં પણ એટલો સારો હતો, એટલો ચપળ હતો અને એટલો તાકાતવાન હતો. રાજા પણ ઘોડાને જોઈને ખૂબ ખુશ થઈ જાય છે, એમને ઇનામ પણ આપે છે. હવે બને છે એવું કે એકવાર એ ઘોડાને લઈ અને રાજા જે હોય છે એ ઘોડાને લઈને બહાર ગામ જતા હોય છે. તો જતા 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 ખૂબ દૂર પહાડોમાં નીકળી જાય છે. ત્યાં રાજા ફરતા ફરતા જોવે છે તો ત્યાં એક પથ્થર ઉપર એક શ્લોક લખેલો હતો. જે કહેવાય છે કે 15મા અધ્યાયથી ચાલુ થતા શ્લોક એ પથ્થરોમાં લખેલા હતા. જેમાં એ રાજા ઉભા રહીને એ શ્લોકને વાંચે છે. એટલી જ વારમાં અહીંયા ઘોડો જે છે એ જોરદાર નીચે પડે છે, અવાજ આવે છે અને એ ઘોડો પડીને પોતાના પ્રાણ છોડી દે છે. રાજા વિચાર કરે છે કે અરે આ ઘોડાને શું થયું અચાનક, જે એટલી જ વારમાં તેણે પ્રાણ પણ છોડી દીધા. રાજા ખૂબ ધાર્મિક હતા. બ્રાહ્મણોનો સહારો લે છે. બ્રાહ્મણોને કહે છે કે આ ઘોડાને શું થયું, કૃપા કરી અને મને બતાવો. બ્રાહ્મણો જોવે છે, વિચાર કરે છે, વાતાવરણ, સમય, સંજોગ જોઈ અને કહે છે કે રાજન, ઘોડો પડ્યો ત્યારે તમે શું કરતા હતા? ત્યારે રાજા કહે છે કે હું અહીંયા પથ્થરમાં લખેલો શ્લોકને વાંચી રહ્યો હતો, જે હતો 15મા અધ્યાયનો પહેલો શ્લોક. જ્યારે વાંચતા વાંચતા 6થા શ્લોક સુધી પહોંચે છે ત્યાં તો એ ઘોડો પડી અને પોતાના પ્રાણને છોડે છે. તો ત્યારે એમ કહેવાય છે કે એ ઘોડો 6થો શ્લોક સાંભળીને એના પ્રાણને છોડી દે છે. તો અહીંયા આ કથા જે છે ભગવાન સદાશિવ માતા પાર્વતીને સંભળાવે છે, જે પદ્મપુરાણની કથા છે. પદ્મપુરાણમાં ભગવાન સદાશિવ માતા પાર્વતીને કહે છે કે હે ઉમા, ભગવદ્ ગીતાનું મહાત્મય શું છે હું તમને એ સંભળાવું છું. શ્રદ્ધાપૂર્વક અને દ્રઢતાપૂર્વક એને શ્રવણ કરો. અને ત્યારે માતા પાર્વતીને સંભળાવતા કહે છે કે હે દેવી, જે 6થા શ્લોકનું વાંચન કરી અને ઘોડાના કાનમાં શબ્દ જાય છે તો એના પ્રાણ છૂટી જાય છે. મતલબ એની 1,84,ની યોનિમાંથી એને છુટકારો મળે છે. તો ભગવદ્ ગીતા 15મા અધ્યાય એટલું ભગવાન કૃષ્ણ અર્જુનને સમજાવે છે. હે અર્જુન,
ન તદભાસતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ યદ ગત્વા નિરંતંતે તદ્ધામ પરમમઃ. મારું એક એવું પરમ ધામ છે જ્યાં પહોંચ્યા પછી જીવ સંસારમાં પાછો ફરતો નથી, એ આવાગમનમાં આવતો નથી. હંમેશા જે પરમાત્માના પ્રકાશના લોકની અંદર જાય છે અને પોતાના પરમ પદની એ પ્રાપ્તિ કરી લે છે. તો એ લોક છે જે લોક છે પરમાત્માનો પરમધામ. તો ભગવાન સદાશિવ માતા પાર્વતીને આત્મકલ્યાણકારી વિચારો આપે છે, જેમાં આત્મજ્ઞાન માટે પરમાત્માના પ્રકાશની ચર્ચા કરે છે કે હે ઉમા, એ પરમાત્માનો લોક એવો છે જેનું વાંચન અને અભ્યાસ કરવાથી, એનું મંથન કરવાથી માત્ર જો એ ઘોડાને મુક્તિ મળતી હોય તો એક મનુષ્ય એ આત્મજ્ઞાનને જાણી લે છે અને જો એ ભજન કરે છે, એ પરમાત્માના પ્રકાશ સ્વરૂપનું જો એ ધ્યાન કરી લે છે તો એ સંસારમાંથી મુક્ત થઈ જાય છે, એના જન્મ મરણમાંથી એ છુટકારો પ્રાપ્ત કરી લે છે. એટલે કીધું છે કે પરમાત્માનું સ્વરૂપ છે એ પ્રકાશ સ્વરૂપ છે, તેજોમય સ્વરૂપ છે. એટલે કીધું છે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કે હે અર્જુન, મારું એક એવું પરમધામ છે, કોટી કોટી સૂર્ય અને ચંદ્રમાના તેજ સરીખું મારું પરમધામ છે, જ્યાં એકવાર જીવાત્મા પહોંચ્યા પછી એ સંસારમાં પાછો ફરતો નથી. તો આવો એ ધામ ક્યાં આવ્યું? આપણે કહીએ છીએ કે ઉપર, મર્યા પછી લોકો ક્યાં જાય? તો આપણે એવું કહીએ છીએ કે ઉપર. ઉપર ક્યાં? ઉપર કોઈ એવી જગ્યા નથી કે જ્યાં કોઈ વ્યક્તિ વસવાટ કરી શકે. તમે કોઈ એક ઘર જોયું નથી, કોઈ ધામ જોયું નથી, કોઈ એવું લોક જોયું નથી. હકીકતમાં આ માનવ શરીર એક શરીર છે જેની અંદર ઉપરનો ભાગ એ બ્રહ્માંડનો ભાગ છે, જ્યાં પરમાત્મા પરમ સ્વરૂપે, આત્મ સ્વરૂપે, જ્યોતિ સ્વરૂપે આપણી અંદર એ બિરાજમાન છે, જ્યાં હંમેશા આપણું ધ્યાન કરવાથી પરમપદની પ્રાપ્તિ થઈ જાય છે. તો આવી પુરાણોની કથાઓ મને તમને ચેતવે છે, સાવધાન કરે છે કે ગીતાનું એક એક શબ્દ જે છે એક એટલો મહાન શબ્દ છે, માનવનું જીવન પણ મહાન બનાવી દે છે. તો આવો સજ્જનો, એવા ગીતાના વિચારોને શ્રવણ કરીએ, આત્મ સ્વરૂપને ધ્યાનથી શ્રવણ કરી અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લઈએ, આત્માની ઓળખાણ કરી લઈએ અને પરમ પદની પ્રાપ્તિ કરવા માટે પરમ પ્રકાશ સ્વરૂપનું ધ્યાન કરવું પડે છે. જે પ્રકાશનું ધ્યાન કરવા માટે સદગુરુના શરણમાં જવું પડે છે. ગમે તેટલું તમે મંથન કરશો પણ એમ નથી મળતું. જેવી રીતે માખણ, જો વ્યવસ્થિત દહીં જ નથી બન્યું તો એને તમે ગમે એટલું મંથન કરો છો તો માખણ નથી મળતું. એના માટે એને પદ્ધતિથી એને જમાવવું પડે છે અને પછી એને મંથન કરવું પડે છે. પાણી નાખી અને જ્યારે મંથન કરો છો ત્યારે એમાંથી જે તત્વ છે, માખણરૂપી તત્વ, એ અલગ થાય છે. એવી રીતે અહીંયા સંતોની સંગતિ કરવામાં આવે છે અને સાધુ પુરુષની સંગતિ દ્વારા ધ્યાન કરી અને મંથન કરી અને આત્મતત્વને એટલે કે જ્યોતિ સ્વરૂપને આપણે એને ગુરુ મહારાજની કૃપાથી પ્રગટ કરવું પડે છે. જેવી રીતે માટીની અંદર કોઈ એવી ક્ષમતા નથી કે માટીનું માટલું બની શકે. માટી તો માટી જ છે, પણ એ કુંભારના હાથમાં આવે છે તો એને ઘડીને અને એ સુંદર મજાનું માટલું બનાવે છે. અને પછી એ માટલું, પ્લેન માટલું સારું નથી લાગતું, એટલે તમે આજકાલ જુઓ છો કે એની ઉપર અલગ અલગ ડિઝાઇન કરી દે છે, રંગરોબાન કરી દે છે, તો એની ડિઝાઇનથી એની કિંમત ઓર વધી જાય છે. એવી રીતે આપણું જીવન છે. જીવનની 1,84,ના જીવ છે અને આપણે પણ એક જીવ છીએ, પણ મનુષ્ય છે એક સદગુરુ રૂપી કુંભારના હાથમાં આવે છે અને ઘડી ઘડીને એક એવો માનવમાંથી એક મહામાનવ બનાવી દે છે. મહામાનવમાંથી એક દેવતાની સમાન સદગુરુ બનાવે છે અને એ આત્માનું જ્ઞાન આપી અને જો એ ભજન કરે છે, એ ધ્યાન કરે છે, એ એનો રંગ રોબાન અને આ જીવનની ડિઝાઇન છે. એ જ્યારે ડિઝાઇન બનાવે છે એટલે કે ભજન કરે છે, સારું જીવનને જીવે છે, સારા વિચારોને ગ્રહણ કરે છે અને આત્માનું કલ્યાણ કરે છે. એટલે કે પ્રકાશ સ્વરૂપનું જો એ ધ્યાન કરે છે તો એ જીવાત્મા એક કુંભારના હાથમાં આવવાથી જો માટલાની કિંમત વધી જાય છે, એમ સદગુરુના શરણમાં જવાથી આ માનવ પણ એક દેવતાની સમાન બની જાય છે. તો સજ્જનો, આવો સદગુરુનો સહારો લઈ અને એ જ્યોતિ આપણે જે 15મા અધ્યાયમાં જે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે, અહીંયા ભગવાન સદાશિવ પદ્મ પુરાણમાં માતા પાર્વતીજીને સમજાવે છે, તો એ સ્વરૂપ આપણે પણ જાણવાની જરૂર છે. તો કેવી રીતે જાણવું? તો કહેવાય છે સમયના સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ, જેઓ તત્વદર્શી, તત્વવેતા, જે હરેક લોકોને આત્માનું જ્ઞાન આપે છે. તો આપ લોકો પણ માનવ ધર્મના દરવાજા ખટખટાવો, હંમેશા ત્યાં આત્મતત્વનું જ્ઞાન આપે છે અને આપ લોકો જઈ જાણી અને તમારા જીવનને
ધન્ય બનાવી લેજો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.